Hello guys, previous session we are seeing about the channel distribution, in which now we are seeing about the concept of channel distribution. Channel of distribution is considered as a trade or marketing channel for distribution of goods and services. હવે ડિસ્ટ્રીબ્યુશનની ચેનલ એ શું કહેવા માંગે છે તો કે એનું કન્સેપ્ટ એવી રીતના કહે છે કે આપણે કોઈ પણ વસ્તુનું માર્કેટિંગ કરવું હોય અથવા તો એનો ટ્રેડ કરવું હોય તો એના માટે શું તો કે ડિસ્ટ્રીબ્યુશન કોઈ પર્ટિક્યુલર ગુડ્સ કે પ્રોડક્ટ માટે આપણે જે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ બનાવીએ કે જે મેન્યુફેક્ચરર કે પ્રોડ્યુસરથી લઈ અને આપણે હોલસેલર ત્યાંથી લઈને રિટેલર ત્યાંથી લઈને ફાઇનલ કન્ઝ્યુમર સુધી પહોંચાડીએ એ સુધીની આખી જે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ છે એના વિશે કહેવામાં આવે છે. ચેનલ ઇઝ અ ફ્રેન્ચ વર્ડ યુઝડ ફોર રિપ્રેઝેન્ટિંગ ચેનલ. ચેનલ છે ક્યાંથી વર્ડ તો કે ફ્રેન્ચ વર્ડ છે જે ચેનલ ઉપરથી લેવામાં આવે છે. મેન્યુફેક્ચરિંગ યુનિટ શું હોય તો કે કન્ઝ્યુમર છે, ડાયરેક્ટ કન્ઝ્યુમર સુધી પહોંચાડીએ. જ્યારે સેલર છે વચમાં મિડલમેન હોય કે કન્ઝ્યુમર ઇનડાયરેક્ટ ચેનલ કહેવામાં આવે છે. મેન્યુફેક્ચરિંગ યુનિટમાં બે રીતે કે ડાયરેક્ટ આપણે કન્ઝ્યુમર સુધી પહોંચાડીએ અને ઇનડાયરેક્ટલી કન્ઝ્યુમર સુધી પહોંચાડીએ. ડાયરેક્ટ પહોંચાડીએ તો મેન્યુફેક્ચરર છે એ પોતે જ છે એ કન્ઝ્યુમરને વસ્તુ પહોંચાડી દેશે, અને જ્યારે જ્યારે ઇનડાયરેક્ટમાં કેવું થશે કે કન્ઝ્યુમરની વચ્ચે આપણે કોઈ મિડલમેન રાખ્યા હશે કે જે હોલસેલર છે કે કોઈ રિટેલર છે કે સેલ્સમેન દ્વારા તમારા ફાઇનલ કન્ઝ્યુમર સુધી એ પ્રોડક્ટ પહોંચશે. તો આ બે રીતે ડાયરેક્ટ ને ઇનડાયરેક્ટ એવી રીતે કન્ઝ્યુમર સુધી પહોંચાડવાની ચેનલ છે. ડેફિનેશન: અ ચેનલ ઓફ ડિસ્ટ્રીબ્યુશન ફોર અ પ્રોડક્ટ ઇઝ નોટ ધ રૂટ taken by the title to goods as they move from producer to the ultimate consumer or institute users. હવે એમ કે છે વિલિયમ સ્ટેનરને આ આપણને ડેફિનેશન આપી છે. હવે એમ કે છે કે ચેનલ છે શું છે તો કે એક આખો રૂટ છે કે જ્યાંથી લઈ ગુડ્સ કોઈ વસ્તુ ગુડ લઈ અને આપણે કોના સુધી પહોંચાડી તો કે અલ્ટિમેટ જે કન્ઝ્યુમર હોય અથવા તો ઇન્ડસ્ટ્રીયલ યુઝર હોય ફાઇનલ ડાયરેક્ટ ત્યાં સુધી પહોંચાડવાની ક્રિયાને આપણે શું કહીશું તો કે ડિસ્ટ્રીબ્યુશન ચેનલ્સ. ફંક્શન્સ ઓફ માર્કેટિંગ ચેનલ્સ: management of physical distribution flow, communication function, sales function, bargaining functions, financing functions, risk taking, buying big and selling small functions, promotional function, supply and various varieties, and relationship building. આટલા ફંક્શન્સ વર્ક કરે છે. ઇન વિચ ફર્સ્ટ આપણે જોઈએ તો કે ચેનલ ડિસ્ટ્રીબ્યુશનમાં રિસ્પોન્સિબિલિટી ઓફ ધ પ્રોડક્ટ distribution lies of the middleman. There is a requirement to control over these middlemen, so the marketer do not lose the control over customers. મિડલમેન હોય તો ડાયરેક્ટ આપણે માર્કેટિંગ ના કરી શકતા હોય, ડાયરેક્ટ આપણે ડિસ્ટ્રીબ્યુશન ચેનલમાં કોઈ કન્ઝ્યુમર સુધી ગુડ્સને એવું ના પહોંચાડી શકતા હોય, ત્યારે આપણે મિડલમેનને હાયર કરીએ કે એ વ્યક્તિ આપણને ફાઇનલ કન્ઝ્યુમર સુધી પહોંચે. જો એ વ્યક્તિને આપણે હાયર કરશું તો એ લોકોને ડાયરેક્ટલી કન્ઝ્યુમર સાથે કોઈ રિલેશન હશે નહીં, મિડલમેન સાથે હશે કે જે ફાઇનલ પ્રોડક્ટ છે એ કન્ઝ્યુમર સુધી પહોંચાડી દેશે. ચેનલ ઓફ ડિસ્ટ્રીબ્યુશન પરફોર્મન્સ વેરિયસ ફંક્શન્સ ઓફ માર્કેટિંગ. હવે એમ કે છે કે કેટલા બધા ફંક્શન્સ છે માર્કેટિંગમાં વર્ક કરે છે. ફર્સ્ટ ઇઝ અ મેનેજમેન્ટ ઓફ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ફ્લો. માર્કેટિંગ ચેનલ મેનેજ ટુ ડિસ્ટ્રીબ્યુશન ફ્લો ઓફ અ પ્રોડક્ટ એન્ડ સર્વિસ ફ્રોમ પ્રોડ્યુસર ટુ કન્ઝ્યુમર બાય મૂવિંગ ફ્લો. હવે મેનેજમેન્ટ ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન ફ્લો એટલે કેવો હતો કે આપણે ફાઇનલ પહેલાં માર્કેટરથી લઈ અને જ્યાં સુધી ફાઇનલ કન્ઝ્યુમર સુધી પહોંચાડવાની જે આખી પ્રોસેસ છે એ. ફર્સ્ટ ઇઝ ધ રિસ્ક ઓફ ઇન્વેન્ટરી, પેમેન્ટ પ્રોસિજર, બાર્ગેનિંગ અને ઇન્ફોર્મેશન એન્ડ પ્રમોશન. આમાં 4 વસ્તુ રહેલી છે કે કન્ઝ્યુમરને મેનેજ કઈ વસ્તુ કરવાની રહેશે તો કે રિસ્ક ઓફ ઇન્વેન્ટરી, આપણે સ્ટોક રાખવામાં રિસ્ક રહેશે. પછી પેમેન્ટ પ્રોસિજર કેવી રીતના રહેશે. થર્ડ ઇઝ અ બાર્ગેનિંગ કે આપણે કેટલું ભાવ વધારો ઘટાડો કરી દઈશું એ લોકોને એ. અને ઇન્ફોર્મેશન એન્ડ પ્રમોશન, આપણે ઇન્ફોર્મેશન કેવી રીતના પ્રોવાઈડ કરશું અને એનું પ્રમોશન કે માર્કેટિંગ કેવી રીતે કરશું. માર્કેટિંગ ચેનલ પ્રોવાઇડ્સ અ વેરિયસ કી ઇન્ફોર્મેશન અબાઉટ કરંટ માર્કેટ સિનેરિયો ટુ ધ માર્કેટ. એમ કહે છે માર્કેટિંગ ચેનલ છે એ શું પ્રોવાઈડ કરે છે તો કે ઇન્ફોર્મેશન અબાઉટ કરંટ માર્કેટમાં જે અત્યારે કરંટમાં ચાલતા હોય ઓફર્સ છે, પછી કોઈ પણ વસ્તુ છે તો એ વસ્તુની આપણને માહિતી પૂરી પાડે છે. They perform some of the basic promotional activities on the behalf of marketer. અમુક એવી પ્રમોશનલ એક્ટિવિટીઝ કરે, અમુક એવી રીતે માર્કેટિંગ કરે છે, એડવર્ટાઇઝમેન્ટ થ્રુ કરતા હોય, મેગેઝિન્સ થ્રુ કરતા હોય, ન્યૂઝપેપર થ્રુ કરતા હોય, અલગ રીતે માર્કેટિંગ પોતાનું કરતા હોય તો એમ કે છે કે અમુક એવી પ્રમોશનલ એક્ટિવિટી કરતા હોય. Channel members also perform bargaining and complete payment procedure from customers.
હવે ચેનલ મેમ્બર્સ હોય જે આપણે વચ્ચે મિડલમેન રાખ્યા, હવે એ લોકો બાર્ગેનિંગ ને કમ્પ્લીટ પેમેન્ટ ને બધું કોની પ્રોસીજર કોણ કરતા હોય તો કે કસ્ટમર પાસેથી બધું કરતા હોય. ચેનલ મેમ્બર્સ આર રિસ્ક ટેકર because they are taking the risk of handling inventories. હવે મેન્યુફેક્ચરર હોય એને ડાયરેક્ટ કન્ઝ્યુમરને સેલ કરવાનું હોય તો એને પોતે ઇન્વેન્ટ કરવું પડે, એટલે એ બધી કોની તો જવાબદારી હોય તો કે જે માર્કેટર હોય, જે સેલ કરતું હોય પોતે એની જવાબદારી આવે. પણ જ્યારે ડિસ્ટ્રીબ્યુશન ચેનલમાં કોઈ મિડલમેનને રાખે તો એ મિડલમેન પોતાના રિસ્ક પર બધી ઇન્વેન્ટરી રાખી અને કન્ઝ્યુમરને સેલ કરતા હોય છે. Besides these, channel members also perform the functions like transportations, warehousing, material handling, order processing, etc. They are purchase the products in the bulk from the processor and distribute it to their small consumer group and per their demand. એટલે એમ કહે છે કે આ બધી વસ્તુ આપણે કઈ જગ્યાએ ફંક્શન્સ ક્યાં હોય તો કે ખાલી આપણે ઇન્વેન્ટ કરવાનું એટલું જ નહીં, પણ તો ટ્રાન્સપોર્ટેશન્સ હોય, વેર હાઉસિંગ એટલે કઈ જગ્યાએ રાખવું એ હોય, કે પછી મટીરિયલનું હેન્ડલ કેવી રીતના કરવું, કે કઈ રીતે આપણે એ લોકોને ગોઠવવા એટલે વસ્તુઓ બધીને, અને એનું ઓર્ડર પ્રોસેસ કેવી રીતના કરવું, કે બલ્કમાં માલ પડ્યો છે તો હજી આપણે મંગાવી લઈશું, કે માલ ઓછો થઈ ગયો ત્યારે મંગાવી લઈશું, અત્યારે ભાવ ઓછો છે તો મંગાવી લઈશું, એટલે એ બધું મેનેજ કરવાનું રહેશે. Then second is a communication function. Channel members are in a regular contact with their customers. હવે ચેનલ મેમ્બર્સ છે એના કસ્ટમર સાથે કેવા તો કે રેગ્યુલરલી કનેક્ટ હોય છે. Then they know about the current market conditions, consumer tastes and preferences, competitors, etc. હવે આપણા જે કન્ઝ્યુમર હોય એના આપણને ટેસ્ટ, પ્રેફરન્સ છે, માર્કેટની કન્ડિશન શું છે એના ઉપર આપણને ખબર હોવી જોઈએ. કન્ટિન્યુઅસ વોચ રાખવાનું કે જેથી કરીને આપણે માર્કેટમાં સહેલાઈથી પગ મૂકી શકીએ. Then they communicate their precious information to the market which becomes helpful to building effective marketing strategy. એટલે આપણે શું કરવાનું તો કે ઇન્ફોર્મેશન, માર્કેટની બધી ઇન્ફોર્મેશન રાખવાની જેથી કરીને આપણે સારી એવી જગ્યા બનાવી શકીએ અને માર્કેટિંગ સ્ટ્રેટેજી, માર્કેટિંગનું પ્લાનિંગ કેવું કરીએ તો કે સારું એવું કરી શકીએ. થર્ડ ઇઝ અ સેલ્સ ફંક્શન્સ. In Indian market, consumer prefer to buy the product as per the recommendations of the middleman. અત્યારે આપણે ઇન્ડિયન માર્કેટમાં કેવું ચાલે છે તો કે કોઈ પણ આપણે વસ્તુ આપણે સેલ કરીએ તો આપણે કોઈ મિડલમેનને હાયર કરી લે, કારણ કે બધી જગ્યાએ કોઈ મેન્યુફેક્ચરર કે પ્રોડ્યુસર હોય એને બધી જગ્યાએ પહોંચાતું ના હોય, એટલે એ મિડલમેનને કોઈને હાયર કરી લે. હવે આ ઇન્ડિયન માર્કેટમાં એવું ચાલે છે કે મિડલમેનને હાયર કરી લે એટલે એ આપણે સેલ્સની આખી પ્રોસિજર બધું જોઈતા હોય. Middlemen suggest the products to their potential customer. એ એના કસ્ટમરને સજેસ્ટ કરે કે તમે આ રીતે આ જગ્યાએથી આવી રીતે વસ્તુ ખરીદો. The middlemen also give assurance about the product performance and related to sales after service and to their potential customer. In this manner, middleman helps in introducing and establishing the production of the market. હવે એમ કહે છે કે અમુક માર્કેટમાં પ્રોડક્ટ આપણે લોન્ચ કરી હોય તો એના વિશે છે જે મિડલમેન હોય એ પોતે માર્કેટિંગ કરતો હોય, કારણ કે આપણે એને પ્રોડક્ટ સેલ કરવા માટે આપી દીધી. હવે એને જોવાનું કે એને કન્ઝ્યુમર સુધી પહોંચાડવી, કે એની પાસે ઇન્વેન્ટમાં રાખવી, કે વેરહાઉસિંગમાં રાખવી, ગોડાઉનમાં રાખવી, કઈ જગ્યાએ રાખવી, શું કરવું, એ બધું એને વિચારવાનું રહેશે. એટલે એમ કહે છે કે સેલ્સ ફંક્શન છે એ એક આપણે પ્રમોશનનું ફંક્શન્સ કહેવાય. Fourth is a bargaining functions. When channel members and customers agree on specific price, જો છે ચેનલ મેમ્બર અને કન્ઝ્યુમર એ પ્રાઇસ લેવા માટે પ્રાઇસ માટે તૈયાર હોય, ધેન એક્સચેન્જ પ્રોસેસ સ્ટાર્ટ, ત્યારે આ વસ્તુ આપણે સેલિંગ થાય એ સ્ટાર્ટ થાય છે. મિડલમેન પરફોર્મ બાર્ગેનિંગ function on behalf marketers on agreed these conditions are reached at a certain price which is agreed on both sides. એટલે બે જગ્યાએ જો આપણે માર્કેટિંગનું પહેલાં માર્કેટરનું અને બીજું કોણ તો કે એના ચેનલ મેમ્બર, એ બેનું સ્પેસિફિકેશન પ્રાઇઝમાં ઓકે થઈ જાય પછી આપણે આ માર્કેટિંગ ચેનલ સ્ટાર્ટ કરી. તો ત્યારબાદ હવે કોઈ માર્કેટર હોય એ લોકોએ શું કહે બાર્ગેનિંગ પરફોર્મન્સ કરવાનું સ્ટાર્ટ કરે, એટલે ભાવ ઉતારવાનું સ્ટાર્ટ કરે. જો એમાં બે કન્ડિશનમાં બે ઓકે હોય તો પછી સેલિંગ સ્ટાર્ટ થાય. For example, a marketer decide to give discount about the 5% to 10%. હવે કોઈ માર્કેટર હોય એને ડિસાઇડ કર્યું કે મારે 5% કે 10%માં કોઈ વસ્તુ સેલ કરવી છે. Then the middleman negotiate with the consumer at a fixed and the discount within the range of MRP. હવે જ્યારે કન્ઝ્યુમરે શું નક્કી કર્યું હોય તો એ લોકોને એવું હોય કે ફિક્સ ધ ડિસ્કાઉન્ટ વિથિન ધીસ, એટલે કે આ જે MRP હોય ને એના કોઈ 5 થી 10% નહીં પણ વધારે પડતું હોય બાર્ગેનિંગ કરાવી શકે.
એવું એક્ઝામ્પલ આપ્યું છે. નાવ 5th ઇઝ અ ફાઇનાન્સિંગ ફંક્શન. ચેનલ મેમ્બર્સ પરફોર્મ ફાઇનાન્સિંગ ફંક્શન ફોર બોથ માર્કેટર્સ એન્ડ કન્ઝ્યુમર. હવે ફાઇનાન્સિંગ ફંક્શન બે કરે છે, કોણ? માર્કેટર અને કન્ઝ્યુમર બે જગ્યાએ ફાઇનાન્સિંગ ફંક્શન થઈ છે. ચેનલ મેમ્બર્સ પરચેઝ ધ ગુડ્સ ફ્રોમ માર્કેટર ઇન બલ્ક, એટલે માર્કેટર પાસેથી બલ્કમાં લેશે. બાય ધીસ વે માર્કેટર ગેટ ધ ફંડ, જ્યારે એની પાસે ફંડ એકઠું થઈ જશે, વિચ ઓલ્સો રિડ્યુસ ધ વર્કિંગ કેપિટલ રિક્વાયરમેન્ટ, ત્યારે એની વર્કિંગ કેપિટલ રિક્વાયરમેન્ટ કેવી કરી નાખશે? તો કે ડિક્રીઝ કરી નાખશે, ઓછી કરી નાખશે. ચેનલ મેમ્બર્સ ઓલ્સો ગીવ અ ક્રેડિટ ટુ ધેર લોયલ કસ્ટમર્સ. અમુક લોયલ આપણે ગ્રોસરી શોપમાં જઈએ તો ત્યારે કોઈ શોપિંગ કરવા જાય ત્યારે અમુક લોકોના પહેલાં ક્રેડિટ પર બધાની બુક્સ એવું બધું લખાતું હોય કે બુક્સ આપણે ક્રેડિટ પર બધું લઈને આવતા હોય. જ્યારે એ ટાઈમ થાય કે મંથ થાય કે 2 મંથ થાય એટલે એ બધું પેમેન્ટ આપણે એક સાથે પે કરતા હોય. ઇન્ડિયન માર્કેટ મેની ચેનલ મેમ્બર્સ અપ્રૂવ 1 month ક્રેડિટ, એટલે કે આપણે ઇન્ડિયન માર્કેટમાં એવું પ્રૂવ થયું છે કે આપણે 1 મહિના સુધીની ક્રેડિટ ગમે એને આપીએ. સમટાઈમ્સ મોર દેન 1 month ક્રેડિટ ટુ લોયલ કસ્ટમર, ક્યારેક તો 1 મહિના કરતાં પણ વધારે ક્રેડિટ આપતા હોય છે એના પોતાના લોયલ કસ્ટમર્સને. નાવ 6 ઇઝ અ રિસ્ક ટેકિંગ ફંક્શન. ચેનલ મેમ્બર્સ ફેસ વેરિયસ રિસ્ક એસોસિએટેડ વિથ ધ પ્રોડક્ટ. હવે ચેનલ મેમ્બર્સ હોય ને ઘણા બધા રિસ્કમાંથી પસાર થવું પડે છે કે જ્યારે ચેનલના મેમ્બર હોય છે. As and when middlemen buy the products from marketers and selling responsibility fall on them, having many associated risks they are as under. એટલે એમ કહે છે કે ઘણા બધા રિસ્કનો સામનો કરવો પડે છે, જેવા કે રિસ્ક ઓફ પ્રોડક્ટ ફેલિયર ઇન ધ માર્કેટ, એટલે માર્કેટમાં આપણી કોઈ પ્રોડક્ટ છે એ ફેલ થશે કે સક્સેસ થશે એનો પણ એક શું હોય તો કે રિસ્ક હોય છે. રિસ્ક ઓફ પ્રોડક્ટ ઓબ્સોલેન્સ ઇન ધ માર્કેટ, એટલે કોઈ પ્રોડક્ટ આવી અને તરત જતી રહેશે તો, એટલે કે તરત જ એનું ડેટ થઈ જશે, બટ ત્યાં લોન્ચ ગયા ભેગી જ એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ થઈ જશે તો. દેન રિસ્ક ઓફ ડેમેજ ડ્યુરિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ. રિસ્ક ઓફ ડેમેજ એટલે કે કોઈ પણ વસ્તુ આપણે ઇન્વેન્ટ કરી કે વેર હાઉસિંગમાં મૂકી તો એ વસ્તુ ટ્રાન્સપોર્ટેશન દ્વારા અથવા તો સ્ટોરેજ કરવામાં કંઈક ડેમેજ થઈ ગઈ તો એ વસ્તુનો લોસ પણ પે કરશે તો કે આપણે કરવાનું. રિસ્ક ઓફ ધ ક્વોલિટી ડિટોરેશન્સ બિફોર સેલ્સ. હવે આપણે કોઈ પણ વસ્તુનું સેલ કરીએ પહેલાં આપણે શું કરીશું તો કે ક્વોલિટી બે આપણે જોઈએ, પણ ક્વોલિટીમાં જો કોઈ પણ પ્રકારનો ફેરફાર નીકળે તો એનું પણ રિસ્ક. નાવ 7th ઇઝ અ બાઇંગ બિગ સેલિંગ સ્મોલ. એમ કહે છે ધ નીડ્સ ઓફ કસ્ટમર્સ આર ઇન સ્મોલ ક્વોન્ટિટી ઓફ ગુડ્સ. હવે કસ્ટમરને કેવી વસ્તુની જરૂર હોય તો કે નાની ઓછી વસ્તુની જરૂર હોય. સ્મોલ ક્વોન્ટિટી, વધારે પડતી ક્વોન્ટિટીની જરૂર હોય કારણ કે એ બગડી જવાનું, એટલે કસ્ટમર એ વસ્તુ કેવી લેશે તો કે થોડીને એને જરૂરિયાત મુજબ લેશે. ધ ચેનલ મેમ્બર પરચેઝ અ ગુડ્સ ઇન અ બલ્ક ક્વોન્ટિટી ફ્રોમ માર્કેટર્સ. હવે કોઈ ચેનલ મેમ્બર હોય કે જે મેં કીધું એમ સેલ્સમેન હોય, એ વસ્તુ માર્કેટર પાસેથી કેટલી લેશે તો કે બલ્કમાં, એટલે કે વધારે પ્રમાણમાં, બિગ લોટ્સ, વધારે પ્રમાણના લોટમાં લેશે. એઝ અ સપ્લાય ઇટ ઇઝ અ સ્મોલ ક્વોન્ટિટી ટુ ધેર કસ્ટમર, અને એની પાસેથી બલ્કમાં લેશે અને સપ્લાય કોને કેવી રીતના કરશે તો કે નાના પ્રમાણમાં કન્ઝ્યુમર સુધી પહોંચાડશે. એઝ પર ધેર રિક્વાયરમેન્ટ, એ લોકોની જેવી રિક્વાયરમેન્ટ હશે એવી રીતે. તે ઓલ્સો મેક ધ પેકેજિંગ ઓફ સ્મોલ લોટ્સ એઝ પર કન્ઝ્યુમર રિક્વાયરમેન્ટ્સ. ફોર એક્ઝામ્પલ, બિગ બજાર પરચેઝ વેરિયસ કોમોડિટીઝ લાઇક વીટ, રાઇસ એક્સેટ્રા. આ બિગ બજાર છે એ ખારે બલ્કમાં બધી વસ્તુ ખરીદી લે છે. કઈ વસ્તુ તો કે વીટ છે, ઘઉં, રાઈસ છે, ચોખા છે, એવી બધી વસ્તુ. ઇન બલ્ક ક્વોન્ટિટી ડાયરેક્ટલી ફ્રોમ માર્કેટર્સ. ડાયરેક્ટલી માર્કેટર પાસેથી બધી વસ્તુ કેવી રીતે લેશે તો કે બલ્કમાં લઈ લેશે. Then they make various small packets of 1 kg, 5 kg etc. પછી એને શું કરશે તો કે 1 kg, 5 kg કે 500 ગ્રામમાં એવી રીતના એ લોકો ડિવાઈડ કરી દેશે. અકોર્ડિંગ ટુ ધેર કસ્ટમર રિક્વાયરમેન્ટ્સ, એટલે કે એ લોકો એના કસ્ટમરને કંઈ જે પ્રમાણમાં રિક્વાયર્ડ હોય એ પ્રમાણમાં એ લોકો લેશે. નાવ 8 ઇઝ અ પ્રમોશનલ ફંક્શન્સ. Promotional functions. Channel members like a retailer, dealers, agent, etc. perform various promotional activities like window display, posters, banners, mailing, demonstration for attracting consumers. હવે ચેનલ મેમ્બર છે લાઇક રિટેલર, હોલસેલર, ડીલર્સ, એજન્ટ્સ, એ બધા છે આપણે ચેનલ મિડલમેન કહીએ,
પરફોર્મ વેરિયસ પ્રમોશનલ એક્ટિવિટીઝ. હવે એ લોકો કેવી એક્ટિવિટીઝ કરે સેલ કરવા માટે પોતાની વસ્તુ, એટલે કે માર્કેટિંગ કરવા માટે, લાઈક વિન્ડો ડિસ્પ્લે, એની જે પ્રોડક્ટ હોય એ આપણે વિન્ડોમાં લગાવી દેશે, ધેન એના પોસ્ટર્સ બનાવડાવશે, બેનર્સ બનાવડાવશે, મેઇલિંગ એટલે કોઈ વસ્તુને મેઇલિંગ અથવા તો ડેમોન્સ્ટ્રેશન આપશે, પ્રદર્શન કરશે વસ્તુનું, ફોર અટ્રેક્ટિંગ ધ કસ્ટમર. ધ અલ્ટિમેટ બેનિફિટ ઓફ ધીસ એક્ટિવિટી, આનો બેનિફિટ શું છે આ એક્ટિવિટીનો, તો કે ઇનડાયરેક્ટલી હેલ્પ ધ માર્કેટર્સ ફોર પોઝિશનિંગ ધેર પ્રોડક્ટ. હવે આનો ડાયરેક્ટ બેનિફિટ કોને જશે, તો કે માર્કેટરને, કારણ કે આ પ્રોડક્ટ કોની છે, તો કે માર્કેટરની, પ્રોડ્યુસરની છે. એ ખાલી મિડલ મેનને શું કરવાનું, તો કે અહીંયાથી અહીંયા સુધી કન્ઝ્યુમર સુધી પહોંચાડવાનું જ કામ કરવાનું. હવે આ મિડલમેનનું વર્ક કરતાં એ શું કરશે, તો કે સાથે સાથે માર્કેટિંગ કરશે. 9th is a supplier of various varieties. The requirement of consumer vary in a nature with respect to product varieties from various companies. These requirements are fulfilled by channel members, like retailer is having a varieties of product in his shop. Example, shop આપણે હવે કઈ સપ્લાયર ઓફ વેરિયસ વેરાયટી, એટલે એમ કહે છે કે સપ્લાયર હોય એની પાસે કેટલી બધી પ્રકારની વેરાયટી હોય છે. હવે એક્ઝામ્પલ જો કે શોપ છે, તો શોપમાં કયા આવે, તો કે લક્સ છે, રિલીજ, લાઈફ બોય છે, ધેન શેમ્પૂઝ હોય તો કે સનસિલ્ક છે, પેન્ટીન છે, ટૂથપેસ્ટ જોઈએ તો કે કોલગેટ છે, ક્લોઝઅપ છે, એક્સેટ્રા. એટલે કોઈ પણ વસ્તુ એક લે તો એની પ્રોડક્ટ એક છે, તો પ્રોડક્ટના ઘણી બધી વેરાયટી આવે છે. Now 10th is a relationship building. It is a quite natural that no matter can reach his 100% customer. એટલે એમ કહે છે કે રિલેશનશિપ ગમે એવો બિલ્ડ કરી નાખી પણ આપણે 100% કન્ઝ્યુમરની વસ્તુ પહોંચાડી શકી નહીં. ધ ચેનલ મેમ્બર આર ધ ડિફરન્ટ સ્ટેજીસ એન્ડ ધ ડિફરન્ટ એરિયાઝ. ચેનલ મેમ્બરને કેમ અલગ અલગ સ્ટેજમાં અલગ અલગ એરિયામાં મૂકવામાં આવે છે. બાય ધીસ વે ચેનલ મેમ્બર હેલ્પ્સ ધ માર્કેટર ટુ રીચ એવરી કોર્નર ઓફ ધ માર્કેટ. શા કારણે બધાને આવી રીતના અલગ અલગ મૂકવામાં આવે છે, કારણ કે ઈચ એન્ડ એવરી જે મિડલમેન છે બધાને એક ખૂણે જઈ અને ઘરમાં બધાને જઈને સેલ કરી શકે. Some channels members like distribution authorities, dealers, etc. have their own staff who establish the contact with their customers and develop healthy relationship with their customer. હવે આ મિડલમેન છે એ લોકો એવા કોઈ પર્સનને હાયર કરશે કે જે લોકો એક ઘર જઈને અમુક એનું માર્કેટિંગ કરતા હોય કે લેવા માટે એને પ્રેરિત કરતા હોય છે. સો થેન્ક યુ વેરી મચ.